હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું મમરામાંથી બનતો એકદમ નવો નાસ્તો જે બાળકોથી લઈને મોટા બધાને બહુ જ પસંદ આવશે. તો રેસિપીને એન્ડ સુધી જોજો. રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપીસને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મમરાનો નવો નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ આપણે અહીંયા 2 કપ જેટલા મમરા લઈ લીધા છે અને મમરાને આપણે 1 કપ જેટલું પાણી એડ કરીને એને સરસ પલાળી લેવાના છે. તો આવી રીતે ચમચીની મદદથી આપણે મમરાને સરસ પાણીમાં પલાળી લઈશું અને મમરાને આપણે 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દેવાનો છે. એટલે એકદમ સરસ આપણા મમરા પલળી જશે. તો મમરા પલળે છે ત્યાં સુધી આપણે બીજું ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી કરીએ. તો હું અહીંયા અડધા કપ જેટલો સૂજી એટલે કે ઝીણો રવો જે આવે છે તે લઈ લીધો છે. તો હવે સૂજી તમે જોઈ શકો છો આ રીતની ઝીણી છે મારી પાસે. તો આપણે એને પણ એક બાઉલની અંદર એડ કરી દઈશું. અડધો કપ રવો લીધો છે તેની સામે 1/4 કપ એટલે રવાથી અડધું ખાટું એવું ઘરનું જે દહીં હોય છે એ લઈ લેવાનું છે અને એને આપણે રવાની અંદર મિક્સ કરી દેવાનું છે. 2 કપ મમરા સામે અડધો કપ રવો અને એની સામે એનાથી પણ અડધું એટલે કે 1/4 કપ જેટલો દહીંને રવા સાથે સરસ મિક્સ કરી લેવાનું છે અને ફરી આપણે થોડું પાણી એડ કરીને રવાને સરસ મિક્સ કરવાનું છે. કેમ કે દહીં રવો જે છે એ પાણી શોષી લે એટલે આપણે થોડું પાણી એડ કરીને એક સરસ એનું બેટર જેવું રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો કોઈ પણ લમ્સ ના રહે એ રીતે આપણે રવાને દહીં અને પાણી સાથે સરસ મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું જે રવાવાળું મિક્સર છે એ આવું થીક રાખવાનું છે. તો આપણે 1/4 કપ દહીં અને 1/4 કપ જેટલું પાણી એડ કરીને રવો પલાળી દઈએ. બધી જ વસ્તુને 10થી 15 મિનિટ માટે આપણે રેસ્ટ આપી દેવાનું છે. તો 10થી 15 મિનિટ થઈ જાય ત્યારબાદ એક મિક્સર જારની અંદર જે મમરામાં રહેલું પાણી છે ને એને સરસ રીતે નીતારીને આપણે મિક્સર જારની અંદર એડ કરી દેવાના છે મમરાને. અને જે રવો જે પલાળ્યો હતો એને પણ આપણે એડ કરી દઈશું. તમે જોઈ શકો છો રવો એકદમ સરસ થીક ઘટ્ટો થઈ ગયો છે એટલે કે એણે પાણી સરસ શોષી લીધું અને પાણીનું પ્રમાણ બિલકુલ ઓછું એટલે થોડુંક પાણી આપણે અહીંયા એડ કરીશું પીસવા માટે. એટલે 1/4 કપ જેટલું પાણી આપણે પીસવામાં એડ કરી દીધું અને મિક્સરનું ઢાંકણ બંધ કરીને સરસ આપણે એને પીસી લેવાનું છે. આવું સ્મૂથ બેટર તૈયાર કરવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. એક બાઉલની અંદર કાઢી લઈશું આપણે બેટરને. તો હવે આપણે આ નાસ્તો બહુ જ હેલ્ધી બને એ માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું અને બેટર બહુ જ સ્મૂથ છે આપણું. તો અહીંયા 1/4 કપ જેટલું ગાજર લીધું છે. જો તમારા ટેસ્ટ પ્રમાણે વેજીટેબલ્સ ઓછા વધુ કરી શકો. 1/4 કપ જેટલા ટમેટાને ઝીણા ચોપ કરીને લઈ લીધા છે. ગાજરને આપણે છીણીને લીધું, ટમેટા આપણે ઝીણા ચોપ કરીને લેવાના છે. 1/4 કપ જેટલા કાંદા લીધા છે, એને ઝીણા કટ કરી લીધા છે. 1/4 કપ જેટલા મરચાં લીધા છે. તીખા અને મોળા મરચાં બંને મિક્સ લીધું છે. મોળા વધારે છે, તીખા ઓછા છે. તમે અહીંયા કેપ્સિકમ પણ એડ કરી શકો છો. સાથે જ અહીંયા 1/4 કપ કરતાં વધારે મકાઈના દાણાને બાફીને લઈ લીધા છે અને 1 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા એડ કરી દઈશું. હવે આ બધી જ વસ્તુઓને આપણે સરસ મિક્સ કરી લઈશું. આપણું જે રેસીપી છે, જે નાસ્તો છે, બહુ જ હેલ્ધી બનશે કારણ કે આમ પણ લાઇટ છે, મમરાનો યુઝ કર્યો છે અને વેજીટેબલ્સ છે એટલે હેલ્ધી પણ બહુ છે. તો તમે જોઈ શકો છો આ રીતનું બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે મીઠું એડ કરી દઈશું અને થોડું મરી પાવડર એડ કરી દઈશું જેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો હવે આપણે મરચાં એડ કર્યા તો થોડું આપણે આદું પણ એડ કરીશું. તો આદુને આપણે આવી રીતે સરસ ખમણી લઈશું અથવા તો તમે એને સરસ પેસ્ટ બનાવીને પણ એડ કરી શકો છો. તો આવી રીતે સરસ ખમણીને એડ કરી દીધું આદું પણ. તો હવે આ બધી જ વસ્તુ આપણે સરસ હવે મિક્સ કરી લેવાની છે. આપણો જે નાસ્તો છે તો રિયલી કહું છું ટેસ્ટી પણ આટલો લાગશે અને હેલ્ધી તો બહુ જ બનવાનો છે. તો હવે આપણે એની અંદર એડ કરીશું 1/4 ટીસ્પૂન જેટલું બેકિંગ સોડા અને થોડા લીંબુના ટીપા એટલે એક્ટિવેટ થશે.
અને એનાથી આપણો નાસ્તો એકદમ સોફ્ટ બનશે. તો હવે આપણે એને સરસ મિક્સ કરી લઈશું અને એકદમ ફ્લફી એવું આપણું બેટર તૈયાર થઈ જશે. તો હવે આપણે આ નાસ્તાને એક અપ્પેનો શેપ આપવાનો છે, એટલે અપ્પે પેનમાં આપણે આ નાસ્તો બનાવીશું. તો હવે સૌપ્રથમ મેં અહીંયા અપ્પે પેનને ગરમ થવા મૂકી દીધું છે મીડિયમ ફ્લેમ પર. તો અને બધા જ મોલ્ડની અંદર આપણે થોડું થોડું તેલ એડ કરી દઈશું. અને તેલ એડ કરી દીધા બાદ આપણે 1.5 ચમચી જેટલું બેટર આપણે એની અંદર એડ કરીશું, જેટલું મતલબ અપ્પેમાં સમાય એ પ્રમાણે. તો 1 થી 1.5 ટેબલ સ્પૂન જેટલું આપણે અહીંયા બેટરને એડ કરવાનું છે. તો આવી રીતે બધા જ મોલ્ડની અંદર આપણે બેટરને સરસ રીતે એડ કરતા રહેવાનું છે. તો અહીંયા આપણે બધા જ મોલ્ડની અંદર બેટર સરસ રીતે એડ કરી દીધું છે. તો હવે આપણે એને ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું. તો 2 મિનિટ જેવું થઈ જાય ત્યારબાદ આપણે જોઈશું તો આપણા જે ગેસની ફ્લેમ વચ્ચે વધારે હોય એટલે વચ્ચેના જે આપણા અપ્પે છે એ સરસ રીતે શેકાઈ ગયા છે, અને સાઈડના હોય એ ઓછા શેકાતા હોય તો એની આપણે સાઈડ ચેન્જ કરી લેવાની છે. અને બાકીના અપ્પેને પણ આપણે બંને બાજુ થોડું થોડું તેલ એડ કરીને શેકી લેવાના છે. તો મેં બંને બાજુ તેલ એડ કરીને બધા અપ્પેને આવી રીતે બંને બાજુ 2-2 મિનિટ રાખીને સરસ શેકી લીધા છે. અને જે પણ સાઈડના અપ્પે હોય એને આપણે વચ્ચે એડ કરીને એને પણ સરસ શેકી લેવાનો. તો હવે હું તમને તોડીને પણ બતાવીશ કે આપણો નાસ્તો જોવામાં એકદમ ડિલિશિયસ, મોઢામાં પાણી આવી જાય અને એકદમ સોફ્ટ બન્યો છે અને એકદમ હેલ્ધી બન્યો છે. તો રેસિપીને એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરીને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. અને જો રેસિપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અને આવી જ નવી રેસિપીઝને જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી આવજો, એન્ડ થેન્ક યુ સો મચ ફોર વોચિંગ.